that you all are doing great. First of all, આપણે લોકો previous session નું recap કરી લેશું. Right. What did we learn in the previous session? In the previous session, we learned about solving the textual exercises. આપણે લોકોએ જે તમારા ટેક્સ્ટ બુક પોર્શનમાં એક્સરસાઇઝ આપેલી હતી એ બધી સોલ્વ કરી લીધી છે. રાઈટ. સો નાઉ વી આર ગોઈંગ ટુ મૂવ ફોરવર્ડ with the worksheet booklet solving. તમારી ટેક્સ્ટ બુકમાં એટ ધી એન્ડ લાસ્ટ પર એક બુકલેટ આપેલી છે જે વર્કશીટ બુકલેટ છે. રાઈટ. ઇટ ઇઝ ગ્રે ઇન કલર, એ ગ્રે કલરની છે એન્ડ ધેટ વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ સોલ્વિંગ વિથ. જો તમે લોકોએ ટેક્સ્ટ બુક પરચેસ કરી હશે તો તમારી પાસે એ વર્કશીટ બુકલેટ હશે. And if no હોય then you can solve it after you have your textbooks. Right. So we are going to move forward with the worksheet booklet solving. So let's get started. So this is the worksheet booklet, and from that in chapter 1 ni worksheet 1 છે which is given on page number 3. First of all તમારે એમાં તમારું name લખવાનું છે, date and teacher's signature will be pending. એ આપણે pending રાખશું. Okay, so mention your name and date compulsory. Look at the words in the boxes. આ છે question number 1. Look at the words in the boxes. ત્યાં એક તમને બોક્સ આપ્યું છે. You are just supposed to look at the words given in the boxes. Color the boxes with place nouns in red. What does this mean? પ્લેસ નાઉન્સને તમારે રેડ કલર કરવાના છે. પ્લેસ નાઉન્સ મતલબ કે નાઉન્સ કે જે કોઈપણ વસ્તુનું નેમ હોય. રાઈટ. નેમ ઓફ એની પર્સન, પ્લેસ, એનિમલ ઓર થિંગ, એને નાઉન કહેવાય. હવે એમાંથી જે ખાલી પ્લેસ નાઉન્સ છે ને, એટલે કે કોઈ પણ જગ્યાનું નામ છે, એ જ તમારે રેડ કલર કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, લેટ મી ગીવ યુ વન એક્ઝામ્પલ. ઓકે, હિયર ઇઝ અ પ્લેસ ગિવન સચ એઝ હોસ્પિટલ. રાઈટ. સો તમારે એ રેડ કલરનું કરવાનું છે. રાઈટ. હોર્સ ઇઝ નોટ અ પ્લેસ, ઇટ્સ એન એનિમલ. તો એ તમારે કલર કરવાનું નથી. કિટન, ઇટ ઇઝ ઓલ્સો નોટ અ પ્લેસ, એ પણ પ્લેસ નથી. રાઈટ. સો તમારે એને પણ કલર કરવાનું નથી. મધર, ઇટ ઇઝ અ પર્સન, સો એ પણ કરવાનું નથી કલર રેડ. ઓનલી પ્લેસ નાઉન્સ એટલે કે જગ્યાઓના નામ મેન્શન કરેલા હોય એ જ તમારે રેડ કલર કરવાનું છે. સો યુ આર સપોઝ ટુ કલર રેડ ઓનલી ધી પ્લેસ નાઉન્સ. દેટ મીન્સ ઇફ in the box place name of the place or place names are given, you are supposed to color red. So I hope that this question is clear to you. Now let's move on to the next one. Question number 2, which is given on the same page, એ પણ page number 3 પર જ આપેલું છે. Use the words in the box to make compound words and write them below. The pictures will help you. Now what you are supposed to do? ત્યાં એક બોક્સ આપેલું છે, એમાં વર્ડ્સ આપેલા છે such as pop, flower, rain, board, bug, lady, corn, black, bow, sun. આવી રીતે આપેલું છે. Now what you are supposed to do is, એમાં તમે જુઓ છો તો પિક્ચર્સ એનું આપેલું છે. Which flower is it? Yes, the name of that flower given in the picture is sunflower. So તમારે શું કરવાનું છે? સન પણ બોક્સમાં આપેલું છે એટ ધી લાસ્ટ વર્ડ જે બોક્સનો છે એ સન છે. સો ફર્સ્ટ બ્લેન્કમાં તમારે સન લખવાનું છે. નેક્સ્ટ તમે બોક્સમાં જોશો તો યુ કેન સી ફ્લાવર, જે સેકન્ડ વર્ડ છે, તો ફ્લાવર લખવાનું ત્યાં. દેટ મીન્સ સન પ્લસ ફ્લાવર એટલે કે સનફ્લાવર. રાઈટ. નાઉ let's discuss the B. What did you see? તમને શું દેખાય છે ત્યાં? What can you see? Observe carefully. Yes, it's a rainbow. So તમારે બોક્સમાંથી રેઇન ગોતવાનું છે. એટલે રેઇન ફર્સ્ટ બ્લેન્કમાં લખવાનું and second બ્લેન્કમાં you are supposed to write bow. So which makes the word rainbow. હવે જે અલગ અલગ વર્ડ્સ હોય એમાંથી એક વર્ડ બનતો હોય એવા વર્ડ્સને કમ્પાઉન્ડ વર્ડ્સ કહેવાય. રાઈટ. બે વર્ડમાંથી એક વર્ડ બનતો હોય ધોઝ વર્ડ્સ આર કોલ્ડ એઝ કમ્પાઉન્ડ વર્ડ્સ. રાઈટ. સો નંબર સીમાં તમને શું દેખાય છે? Yes, it's a popcorn. So you are supposed to find pop from the box, write it in the first blank. Corn from the box, write it in the second blank. Very good. Now number D માં શું દેખાય છે તમને?
Yes, it's a blackboard. So what you are supposed to do? Find black from the box and write it in the blank. Find board in the from the box and write it in the next blank. So it makes a word blackboard. Number E. What can you see? જનરલી આમાં તો બ્લેક કલરનું છે પણ એ રેડ કલરનું ઇન્સેક્ટ છે જેના પર સ્પોટ્સ છે બ્લેક કલરના રાઈટ સો ઇટ ઇઝ અ લેડી બગ રાઈટ આ ઇન્સેક્ટનું નેમ લેડી બગ છે જે રેડ કલરનું હોય એની પર બ્લેક કલરના સ્પોટ્સ હોય સો વોટ યુ સપોઝ ટુ ડુ લેડી ફાઇન્ડ કરો બોક્સમાંથી રાઇટ ઇટ ઇન ધ ફર્સ્ટ બ્લેન્ક બગ ફાઇન્ડ કરો રાઇટ ઇટ ઇન ધ સેકન્ડ બ્લેન્ક સો પિક્ચર્સની હેલ્પથી તમે લોકોએ કમ્પાઉન્ડ વર્ડ્સ બનાવ્યા એટલે કે બે અલગ અલગ વર્ડમાંથી તમે એક વર્ડ બનાવ્યો રાઈટ સો યુ આર સપોઝ ટુ સોલ્વ ધીસ એક્સરસાઇઝ વિથ ધી હેલ્પ ઓફ ધી બોક્સ એટલે કે એમાં વર્ડ્સ આપેલા છે એની હેલ્પથી એન્ડ વિથ ધી હેલ્પ ઓફ ધી પિક્ચર્સ ગિવન ઓવર હેર સો આઈ હોપ કે તમને આ વર્કશીટ 1 ચેપ્ટર 1 હેટની ક્લિયર છે રાઈટ નાઉ વી વુડ બી મૂવિંગ ઓન ટુ ધી નેક્સ્ટ વર્કશીટ Yes, this is chapter 1 worksheet 2 which is given on page number 3. Page number 3 per worksheet 1 hati. Now this is worksheet 2 which is given on page number 4. Right, worksheet 2 given on page number 4. So let's start worksheet 2. Again તમે તમારું name mention કરવાનું છે and date પણ mention કરવાની છે. Teacher signature will keep pending. Right. Now, first question. Circle the proper noun. Okay, what is proper noun? Particularly કોઈ પણ person, place, animal or thing નો name છે તો that is a proper noun. Right. So what you are supposed to do is કે proper noun જે આપેલું છે એને તમારે સર્કલ કરવાનું છે રાઈટ સો એમાં યુ કેન સી અમ્બ્રેલા તો અમ્બ્રેલા કેન બી એની ટોની યસ ઇટ ઇઝ અ પર્ટિક્યુલર નેમ ઓફ અ પર્સન એ કોઈક માણસનું નેમ છે રાઈટ સો યુ આર સપોઝ ટુ સર્કલ ટોની ઇન ધ ફર્સ્ટ વન કાર તો એ કોઈ પણ હોઈ શકે રેબિટ તો એ પણ કેટલા બધા હોય રાઈટ સો ટોની ઇઝ ધ પ્રોપર નાઉન ફ્રોમ નંબર એ આવી રીતે તમારે શું કરવાનું છે જે પ્રોપર નાઉન્સ હોય ને એને તમારે સર્કલ કરવાના છે રાઈટ સો આઈ હોપ કે તમને આ વસ્તુ ક્લિયર થઈ જશે જેમ તમે સોલ્વ કરશો એક્સરસાઇઝીસ એમ તમને ક્લિયર થઈ જશે રાઈટ નેમ્સ પર્ટિક્યુલરલી કોઈના પણ મેન્શન્ડ હોય તો યુ આર સપોઝ ટુ સોલ્વ ઇટ સો ધીસ વોઝ અબાઉટ ધી પ્રોપર નાઉન એક્સરસાઇઝીસ કે પર્ટિક્યુલરલી કોઈનું નેમ મેન્શન છે તો તમારે એ સર્કલ કરી દેવાનું છે ખાલી અને 4 ઓપ્શનમાંથી કોઈ પણ એક જ હશે પ્રોપર નાઉન રાઈટ સો તમારે એ સર્કલ કરવાનું રહેશે નાઉ લેટ્સ મૂવ ટુ ધી નેક્સ્ટ વર્કશીટ let's move to the next question of the same worksheet. Underline all the common nouns in these sentences. હવે આ પણ question number 2 which is also given on page number 4. આ પણ તમને પેજ નંબર 4 પર વર્કશીટ 2 નો સેકન્ડ ક્વેશ્ચન છે પ્રીવિયસલી આપણે સોલ્વ કર્યો એ ફર્સ્ટ ક્વેશ્ચન હતો રાઈટ હવે એક પેરેગ્રાફ આપ્યો છે there is an Oswald given over there અને તમારે શું કરવાનું છે અંડરલાઇન ધી કોમન નાઉન્સ રાઈટ સો કોમન નાઉન્સમાં શું આવશે તો કે કોમન નેમ ઓફ એની પર્સન પ્લેસ એનિમલ ઓર થિંગ કોઈ પણ કોમનલી નેમ ગિવન હોય તો એ તમારે અંડરલાઇન કરવાનું છે રાઈટ સો Oswald grew up in the ocean. He had 8 arms and a small head. He had eyes on the front and at the back of his head. One day, he came across a yellow car. He hid behind a rock. The yellow car did not move. Oswald touched it with one of his arms. Then he swam closer to the yellow car. He saw a small black cap near the window. He pulled out the cap, he wore it. That is how Oswald got his cap. Now, what you can see over here is how Oswald got his cap. એટલે કે ઓસ્વલ્ડ એ નેમ છે રાઈટ
તો દેટ ઇઝ અ પ્રોપર નાઉન. તો ઓસ્વલ્ડ તમારે અંડરલાઇન કરવાનું આવશે નહીં, બિકોઝ ઇટ ઇઝ અ નેમ ગિવન ઓવર ધેર. તમારે કયા અંડરલાઇન કરવાના આવશે કે જે કોમન નેમ્સ હોય કોઈ પણ પર્સન, પ્લેસ, એનિમલ ઓર થિંગના. ફોર એક્ઝામ્પલ ઓશન, તો ઓશનના નેમ્સ પણ છે, રાઈટ. એટલાન્ટિક ઓશન, પેસિફિક ઓશન, રાઈટ. તો અહીંયા શું આપેલું છે? કોમન નેમ આપેલું છે, કોમનલી બોલાવેલો વર્ડ છે, કોમનલી મેન્શન કરેલો વર્ડ છે, દેટ ઇઝ ઓશન. તો તમારે ઓશન અંડરલાઇન કરવાનું, રાઈટ. એવી જ રીતે બીજા જેટલા પણ વર્ડ્સ તમને કોમન પર્સન, પ્લેસ, એનિમલ ઓર થિંગ ના મળે, that you are supposed to underline. So I hope that this work is clear to you. So તમારે લોકોએ તમારી વર્કશીટ બુકલેટમાંથી પેજ 3 અને 4 પર આપેલી વર્કશીટ 1 એન્ડ વર્કશીટ 2 તમારે સોલ્વ કરવાની છે. આઈ હોપ કે તમને ક્લિયર છે આ વસ્તુ. ઓકે સ્ટુડન્ટ્સ, સો આજના સેશનમાં what did we learn? આપણે લોકોએ આજના સેશનમાં શું કર્યું? So we solved the worksheet booklet which is given at the end of your textbook. એટલે કે આપણે લોકોએ જે તમારી ટેક્સ્ટ બુક છે એને પાછળ એક વર્કશીટ બુકલેટ આપી છે એ આપણે સોલ્વ કરી, રાઈટ. સો ધીસ વોઝ ઇટ ફોર ટુડેઝ સેશન. આજના સેશન માટે વી આર ડન. નાઉ ધીસ ચેપ્ટર ઇઝ કમ્પ્લીટલી ઓવર. આ ચેપ્ટર આપણું ઓવર છે. સો આઈ હોપ કે ફર્સ્ટ ચેપ્ટર ઇઝ ક્લિયર ટુ યુ. સો તમારે લોકોએ વોકેબ્યુલરી વર્ડ્સ, ક્વેશ્ચન આન્સર્સ, એક્સરસાઇઝીસ એન્ડ ધી ગ્રામર ટોપિક ઓફ નાઉન આટલું તમારે લોકોએ thoroughly go through કરવાનું છે. If you have any doubt, just go through the videos and you'll get a clear idea અને તમને લોકોને સમજાઈ જશે, right? So I hope that you are clear with this chapter. So we'll meet next time. Till then, bye. Take care.